હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું માકાસ્વાદમાં. આજે હું તમારા માટે ઉપવાસમાં ખાઈ શકાય તેવી બે રેસીપી મોરિયો અને વઘારેલી છાસ બનાવવાની છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. મોરિયો બનાવવા માટે મેં આ 200 ગ્રામ મોરિયાને સારી રીતે સર્વ કરી લીધો હતો અને એને 2-3 પાણીથી ધોઈ કાઢ્યો હતો. અને એક આ મીડિયમ સાઇઝનું બટાકું મેં લીધું હતું, એને છોડીને મેં છીણી કાઢ્યું છે. તો હવે આપણે મોરિયો વઘારી લઈશું. હવે આજે આપણે મોરિયો કુકરમાં બનાવવાના છે. તો આ એક કુકર આપણે ગેસ ચાલુ કરી મૂકી દીધું છે. એની અંદર 1 મોટી ચમચી ઘી એડ કરીશું. આને તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ ઘીમાં બનાવવાથી ટેસ્ટ વધારે સારો આવે છે. 1/2 ટીસ્પૂન જીરું અને 3 લવિંગ મેં એડ કર્યા છે અને 8-10 લીમડીના પાન. એક 1 ટેબલસ્પૂન લીલા મરચાંની પેસ્ટ. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર 1 ગ્લાસ પાણી એડ કરીશું અને જ્યાં મોરિયો આપણે સાફ કરીને રાખ્યો છે તે એડ કરી દઈશું. આ બટાકું છીણીને રાખ્યું હતું તે પણ એડ કરી દઈશું. હવે આની અંદર બીજું 1 ગ્લાસ પાણી એડ કરીશું. અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. મેં આ ફરાળી મીઠું જ લીધું છે. આની અંદર તમે થોડી છાસ અથવા દહીં પણ એડ કરી શકો છો, એનાથી પણ ટેસ્ટ સારો આવે છે અને એકદમ સોફ્ટ થાય છે. હવે 2 ટેબલસ્પૂન શિંગદાણાનો ભૂકો એડ કરીશું. હવે ઢાંકણ બંધ કરીને 2 સિટી આપણે વગાડવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. હવે આપણો મોરિયો થાય છે ત્યાં સુધી આપણે એના જોડે ખવાતી એક છાસ બનાવી લઈશું. આપણે વઘારેલી છાસ બનાવવાની છે. તો મેં આ 200 ml છાસ લીધી છે. અત્યારે શિયાળો છે એટલે છાસ ઘણી મોરી મળે છે, એટલે મેં એમાં પાણી એડ નથી કર્યું. તો એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલા લીલા મરચાં વાટેલા એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. હવે આની ઉપર એક વઘાર રેડવાનો છે, તે આપણે કરી લઈએ. વઘાર કરવા માટે મેં એક વઘારિયામાં 1 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે અને એની અંદર 1/4 ટીસ્પૂન જીરું એડ કરીશું. હવે આપણું આ જીરું તતડી ગયું છે એટલે ગેસ બંધ કરી દઈશું અને લીમડીના પાન એડ કરીશું. હવે આ વઘારને આપણે છાસમાં એડ કરી દેવાનો છે. આ વઘારેલી છાસ તૈયાર છે. 2 વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી મોરિયો જોઈ લઈશું. એક વખત સારી રીતે આપણે હલાવી લઈએ.
મોરિયો આપણો થઈ ગયો છે, આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ઉપવાસમાં ખાઈ શકાય તેવો ગરમા ગરમ મોરિયો અને વઘારેલી છાશ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. થેન્ક યુ.